ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા વાનગી ખજાનામાં. તો ફ્રેન્ડ્સ, આજે મારી નાની બેન શિલ્પા મારી ઘરે આવેલી છે અને એ પણ કુકિંગમાં માસ્ટર છે. અલગ અલગ પ્રકારની અનેક રેસીપીઓ બનાવતી હોય છે. તો આજે મને કહે છે કે બેન, આ રેસીપી તે ક્યારેય બનાવી છે? મેં કહ્યું ના, મેં તો ક્યારેય નથી બનાવી. તો ચાલો જાણીએ કે શિલ્પાબેન આપણા માટે શું રેસીપી બનાવશે. આજે આપણે બનાવશું દૂધીનો સંભારો. દૂધીનો સંભારો ટેસ્ટમાં બહુ સરસ લાગે છે અને હું અવારનવાર બનાવું છું દૂધીનો સંભારો. તો ચાલો આપણે બનાવીએ દૂધીનો સંભારો. દૂધીના સંભારો કરવા માટે આપણે એકદમ કૂણી દૂધી લેવાની છે. જો ફ્રેન્ડ્સ જુઓ તમે, આપણે નખ મારીએ તો એકદમ કૂણી દૂધી છે. તો ચાલો આપણે બનાવીએ દૂધીનો સંભારો. હવે આપણે દૂધીની છાલ ઉતારશું. દૂધીની છાલ ઉતારી લીધી છે અને દૂધીનો સંભારો કરવા માટે આવી જાડી જ ખમણી લેવાની છે, તેથી એનું મોટું છીણ થશે. જો ફ્રેન્ડ્સ, દૂધીનું છીણ તૈયાર થઈ ગયું છે. આ સંભારો એક અલગ રીતે બનશે, એટલે આપણે દૂધીમાંથીને થોડું પાણી કાઢી નાખવાનું છે. દૂધીનું છીણ અહીંયા એક કોટનના કપડામાં લઈ લીધું છે અને ફ્રેન્ડ્સ, હવે આપણે આ દૂધીનું પાણી સેજ નિતારી નાખશું. જો આવી રીતે કરશું એટલે દૂધીનું પાણી બધું અલગ થઈ જશે. દૂધીનું છીણ હવે આપણે એક પ્લેટમાં લેશું. તો આવી રીતના ફ્રેન્ડ્સ, આપણે છીણ થોડું અલગ કરી નાખવાનું છે. ફ્રેન્ડ્સ, આમાં સંભારા માટે હવે આપણે મરચાં સુધારશું અને મરચાં તમારા ટેસ્ટ મુજબ તમે લઈ શકો છો. હું અત્યારે 3 મરચાં લઉં છું. ફ્રેન્ડ્સ, આપણે હવે મરચાં સમારી લીધા છે. હવે આપણે સંભારાનો વઘાર કરશું. સંભારો બનાવવા માટે હવે આપણે કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે મેથી ઉમેરશું અને થોડી રાઈ ઉમેરશું. રાઈ મેથી સરસ કકડી જાય એટલે આપણે હિંગ ઉમેરશું અને હળદર ઉમેરશું. હવે આપણે આમાં મરચાં ઉમેરશું. મરચાં થોડા સંતળાઈ જાય એટલે આપણે દૂધીનું છીણ નાખશું. ફ્રેન્ડ્સ, દૂધીનું છીણ આપણે વધારે વાર રાખવાનું નથી. જ્યારે આપણે સંભારો બનાવવાનો હોય ત્યારે જ છીણવાનું છે. મરચાં સંતળાઈ ગયા છે. હવે આપણે દૂધીનું છીણ ઉમેરશું અને સ્વાદ અનુસાર નિમક ઉમેરશું. હવે આપણે બધું મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જુઓ કે શિલ્પાએ દૂધીમાંથી પાણી કાઢીને પછી સંભારોનો વઘાર કર્યો. પણ અહીંયા તમે જુઓ કે દૂધી જેમ જેમ બફાતી જાય ને એમ દૂધીમાંથી પાણી છૂટું પડે છે. આ સંભારો એક અલગ સ્વાદ સાથે બનશે. તો હવે શિલ્પા શું ઉમેરવાનું છે? હવે આપણે આમાં લીંબુ ઉમેરશું. તો અત્યારે અડધા લીંબુનો રસ શિલ્પાએ ઉમેરેલો છે. હવે ફ્રેન્ડ્સ, આમાં જુઓ, શિલ્પાએ છે ને 1/4 ટીસ્પૂન જેટલી જ ખાંડ ઉમેરેલી છે. આ સંભારો છે ને ખાટો મીઠો બહુ સરસ લાગે છે, એટલે ખાંડ ઉમેરવાની. પણ જો તમને ગળાશ પસંદ ના હોય તો તમે ખાંડ ના ઉમેરો. હવે આપણે ચણાના લોટમાં થોડું તેલ ઉમેરી અને લોટ નાખવાનો છે. તો આ દૂધીનો સંભારો છે ને ફ્રેન્ડ્સ, શિલ્પા છે ને લોટવાળો બનાવે છે. આપણે જનરલ જે સંભારો બનાવતા હોઈએ એના કરતાં આ સંભારો એક અલગ રીતે બને છે. તો અહીંયા 3 થી 4 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો અને 1 ચમચી જેટલું તેલ લોટ સાથે મિક્સ કરેલું છે. બધું સરસ મિક્સ કરી લીધા પછી જુઓ કે શિલ્પા આ રીતે લોટ આ સંભારા ઉપર ઉમેરી રહી છે. શિલ્પા, આ રીતે છૂટો છૂટો જ ઉમેરવાનો છે. જો ફ્રેન્ડ્સ, હવે આપણે લોટ ઉમેરી હવે આપણે મિક્સ કરશું. તો અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે લોટ ઉમેરવા છતાંય આ એકદમ સંભારો ચીપચીપો લાગે છે. પણ જેમ જેમ લોટ બફાતો જશે ને એમ આપણો સંભારો મસ્ત છૂટો તૈયાર થઈ જશે. આપણે ગેસ બંધ કરી સંભારાને થોડી વાર ઢાંકીને રાખી દેશું એટલે લોટ આમાં ને આમાં બફાઈ જશે. હવે આપણે 5 મિનિટ ઢાંકી દેશું. આપણો સંભારો હવે બફાઈ ગયો છે. જો હું તમને બતાવું છું, એકદમ આપણો સંભારો છૂટો થઈ ગયો છે અને લોટ સરસ બફાઈ ગયો છે. તો હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે સંભારો સર્વ કરશું. આપણો સંભારો તૈયાર થઈ ગયો છે.
હવે આપણે કોથમીરથી ગાર્નિશ કરશું. ફ્રેન્ડ્સ, શિલ્પાએ એટલો મસ્ત સંભારો બનાવેલો છે ને કે સુગંધથી જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો એક વખત ચોક્કસ બનાવજો અને કમેન્ટમાં જણાવજો કે મારી બેન શિલ્પાએ બનાવેલો આ નવા સંભારાની રેસીપી કેવી લાગી. તો ફ્રેન્ડ્સ, જો આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ વાનગી ખજાનાને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.